નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ડિજિટલ વિદ્યાલય યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે। મિત્રો, અત્યારે આપણે આપણી ચેનલ ઉપર ધોરણ 10 ને ધોરણ 12 સાયન્સને અને ત્યારબાદ અલગ અલગ ધોરણ વાઇઝ આપણી ચેનલ ઉપર વિડીયો અપલોડ થતા રહેવાના છે। ધોરણ 10ના તમામ વિડીયો લેક્ચર્સ સબ્જેક્ટ વાઇઝ તમને અમારા ચેનલના પ્લેલિસ્ટમાંથી ધોરણ વાઇઝ તમને વિડીયો મળતા રહેવાના છે। મિત્રો, આજે આપણે જે ચર્ચા કરવાના છે સામાજિક વિજ્ઞાનની। તો આજથી આપણે સામાજિક વિજ્ઞાનનું જે પહેલું ચેપ્ટર છે ભારતનો વારસો, એના વિશે આપણે ચર્ચા કરવાના છે। તો પહેલું ચેપ્ટર જે છે ભારતનો વારસો, તો પહેલા આપણે એ જાણવું જોઈએ કે પરીક્ષાની દ્રષ્ટિએ ભારતના વારસામાંથી કેટલા માર્ક્સનું પૂછાય છે। તો મિત્રો, જે આપણે બ્લુપ્રિન્ટ જે ગવર્મેન્ટ આપણે રિલીઝ કરતી હોય બ્લુપ્રિન્ટ પ્રમાણે થોડીક એનાલિસિસ કરી અને આપણે એ રીતના તૈયારી કરી તો આપણે મેક્સિમમ માર્ક કવર કરી શકીએ। તો જે પહેલું ચેપ્ટર છે ભારતનો વારસો, તો તેમાંથી 1 માર્કનો એક ઓબ્જેક્ટિવ અને એક 2 માર્કનો સવાલ તમારા પેપરમાં પૂછાય છે। તો આપણી જે તૈયારી છે અને આપણી જે તૈયારી જ્યારે વાંચવાનું સ્ટાર્ટ કરીએ તો આપણે પહેલા એ જ લક્ષ્યમાં હોવું જોઈએ કે આ ચેપ્ટરમાંથી એક ઓબ્જેક્ટિવ અને એક 2 માર્કનો સવાલ પૂછવાનો છે। તો આપણી તૈયારી એ રીતના હોવી જોઈએ। તો મિત્રો, હવે આપણે પહેલા ચેપ્ટરને વ્યવસ્થિત બોર્ડ વર્ક દ્વારા સમજતા જશું। ચેપ્ટર છે ભારતનો વારસો। તો મિત્રો, આપણે વારસો એટલે શું એ જાણવું જરૂરી બને છે। વારસો એટલે શું? આપણે ઘણા બધાને એવો સાંભળેલો શબ્દ છે વારસો, કે ભાઈ આ મને વારસામાં મળી, આ મને જમીન વારસામાં મળી, આ મકાન વારસામાં મળ્યું। એવી જ રીતના ભારતની જે સંસ્કૃતિ, ભારત દેશ, ભારત ભૂમિ જે કંઈ આપણે આપેલું છે, જેમ કે પર્વતો, નદીઓ, એ આપણો એક વારસો છે। તો એ વસ્તુનું શું કહે? ભારતનો વારસો। તો ભારત એક પ્રાચીન સંસ્કૃતિ ધરાવતો દેશ છે। ભારત કોઈ આજકાલનો નહીં, બહુ જૂની સંસ્કૃતિ ધરાવતો દેશ છે। તો વિષ્ણુ પુરાણમાં એક ભારત દેશ વિશે એક શ્લોક આપેલો છે, એ આપણે જોઈએ તો એ શું કહે છે કે ઉત્તરમ યત સમુદ્રસ્ય હિમાદ્રેશ્ય દક્ષિણમ વર્ષ તદ ભારત નામ ભારતી યત્ર સંતતિ। તો મિત્રો, આ જે શ્લોક આપેલો છે એનું આપણે ભાષાંતર, એનું અર્થાત કરી કે એ શું કહેવા માંગે, તો એનું આ રીતનું થાય કે સમુદ્રની ઉત્તરે હિમાલયની દક્ષિણે જે વસ્તુ આવેલી છે એ ભારત વર્ષ છે અથવા ભારત દેશ છે। ભારત દેશને વેદોમાં, વિષ્ણુ પુરાણમાં અલગ અલગ રીતના ઓળખતા હતા। અમુક ભારત વર્ષ કહેતા, જંબુદ્વીપ, આર્યવ્રત, ભારત ખંડ, એવા અલગ અલગ નામોથી ભારત દેશને ઓળખાતો હતો। ભારત સ્થાન અને ભૌગોલિકની દ્રષ્ટિએ ખૂબ વધુ મહત્વતા ધરાવતો હતો। તો તેના લીધે ભારત દેશ ખૂબ સમૃદ્ધ હતો। તો એના લીધે શું થતું હતું કે વિદેશની જે પ્રજા છે ભારતની સમૃદ્ધિથી આકર્ષાય અને ભારતમાં રહેવા સ્થાયી થવા આવતી હતી, અને સ્થાયી થઈ અને આપણી જે સંસ્કૃતિ છે એમાં એ ભળી જતી હતી અને અહીંયા રહી જતી હતી। એવી જ રીતના તો આપણે જે વાત કરી કે ભારત 3 દિશાઓથી કુદરતી સીમાથી બનેલો દેશ છે। તો 3 દિશા કઈ કઈ? તો કે પશ્ચિમ, દક્ષિણ અને પૂર્વ। તો જે તમે જોઈ શકો છો, આ 3 દિશામાં દરિયો અને એક બાજુ હિમાલય, એવી રીતના કુદરતી સીમા ધરાવતો ભારત દેશ છે। તો આવી રીતના અલગ અલગ જે સંસ્કૃતિ ભારત દેશમાં સ્થાયી થઈ અને પેઢી દર પેઢી એનું આદાન પ્રદાન અને હસ્તાંતરણ થઈ અને ભારત દેશની સંસ્કૃતિનો સાતત્યપૂર્ણ વિકાસ થયો। તો મિત્રો, આપણે જે બીજો ટોપિક છે ભારતનું સ્થાન અને તેનો વિસ્તાર। ભારતનું સ્થાન અને વિસ્તાર કઈ? તો ભારત દેશ અત્યારની જે સ્થિતિ છે તેના કરતાં જે પહેલા ભારત હતું ખૂબ વિશાળ હતું। અત્યારે તમે જો પાકિસ્તાન, અફઘાનિસ્તાન, એ બધો જે વિસ્તાર હતો એ પહેલા ભારતમાં જોડાયેલો હતો, બાંગ્લાદેશ, પણ અત્યારે એનું વિસ્તંતરણ થઈ અને ભારત દેશ અત્યારે નોખો પડી ગયો। તો અત્યારે ભારતનું સ્થાન અને એનો વિસ્તાર શું છે? તો કે ભારત અત્યારે વિશ્વમાં વિસ્તારની દ્રષ્ટિએ 7મા સ્થાને અને વસ્તીની દ્રષ્ટિએ બીજું સ્થાન ધરાવે છે। મિત્રો, આ વસ્તુ ખૂબ અગત્યની છે। તમારા પેપરમાં પણ આમાંથી સવાલ વારંવાર પૂછાતો હોય કે ભારત વિશ્વમાં વિસ્તારની દ્રષ્ટિએ કેટલામું સ્થાન ધરાવે છે? તો વિસ્તારની દ્રષ્ટિએ મિત્રો 7મું સ્થાન ધરાવે છે, અને ત્યારબાદ જો વસ્તીની દ્રષ્ટિએ પૂછે તો વસ્તીની દ્રષ્ટિએ બીજું સ્થાન ધરાવે છે। તો હવેનો જે આપણો ટોપિક છે કે વૈવિધ્યસભર વારસો। ભારતના વૈવિધ્યસભર વારસાની આપણે વાત કરીએ તો કે ભારત ભૂમિ એમાં વિવિધતાથી ભરેલા લોકો રહે છે, બરોબર? તો વૈવિધ્યપૂર્ણ વારસો એટલે કે ભારત ભૂમિએ આપણે અને વિશ્વને સમૃદ્ધ અને વૈવિધ્યપૂર્ણ વારસો આપ્યો। તો એમાં આપણે કઈ કઈ રીતના વૈવિધ્યપૂર્ણ વારસો આપ્યો, કેનો આમાં ઘડતરમાં એનો ભાગ ભજવે છે, એના વિશે આપણે વાત કરીએ તો કે ભારતીય સંસ્કૃતિ શાંતિપ્રિય અને વેપારી પ્રજા છે। તો ભારતની જે પ્રજા છે એ વર્ષોથી શાંતિપ્રિય અને વેપાર આપણો ભારતનો મુખ્ય વ્યવસાય છે। વેપાર વર્ષોથી આપણે વહાણ દ્વારા અને આપણા ઘણા બધા ગુજરાતીઓ ફેમસ થયેલા છે વેપારની દ્રષ્ટિએ। અંબાણી, ટાટા, બિરલા, મોસ્ટ ઓફ ગુજરાતી ઘણા બધા વેપારના ધંધા સાથે સંકળાયેલા હતા। તો એ રીતના આપણી જે પ્રજા છે એ શાંતિપ્રિય અને વેપારી તરીકેની ખ્યાતનામ થઈ છે। ત્યારબાદ આપણે વાત કરીએ તો ભારતીય સંસ્કૃતિમાં સચિત આનંદનો અનુભવ પ્રાપ્ત થાય। તો ભારતની જે સંસ્કૃતિ છે એમાં સચિત આનંદનો અનુભવ પ્રાપ્ત થાય, મતલબ કે ભારતની સંસ્કૃતિમાં તમે ઘણું બધું, જેમ કે યોગ,
યોગ અત્યારે જે વાત છે એ ભારતીય સંસ્કૃતિની દેન છે. ભારતીય સંસ્કૃતિમાંથી ઘણું બધું વિદેશની જે પ્રજા છે એ શીખીને આગળ ગઈ છે. ત્યારબાદ આપણે વાત કરીએ કે ભારતીય પ્રજાએ અહિંસા અને શાંતિના મૂલ્યોને અપનાવે છે. અહિંસા અને શાંતિ તો આપણે ગાંધી બાપુને ઓળખી જ છે, તો એના મેઇન જે સ્તંભ હતા તો શાંતિ અને અહિંસા એના મુખ્ય બે સ્તંભ હતા. તો એના ઉપર આપણા ભારત દેશના વિદેશોમાં પણ એટલા વખાણ થયેલા છે કે ભારત દેશની જે પ્રજા છે અહિંસા અને શાંતિમાં માનનારી પ્રજા છે. ત્યારબાદ સિંધુ ખીણની વાત કરીએ તો સિંધુ ખીણ છે તો એની દેશ વિદેશ ઘણા બધા તમે ગમે ત્યાં જાઓ તો સિંધુ ખીણમાં જે અત્યારની ટેકનોલોજી નથી પહોંચી એ રીતનું એને ગટર વ્યવસ્થા, રોડ રસ્તા, લાઇટિંગ સુવિધા એવું બધું એને ગોઠવેલું હતું કે આજ દિન સુધી હજી એ રીતનું આપણે ગોઠવેલું નથી. એટલે ભારતની જે સિંધુ ખીણની જે પ્રજા હતી એની પાસે જે આવડત હતી, એનું કૌશલ્ય હતું, એની પાસે જે સ્કિલ હતી એ ખૂબ વૈવિધ્યસભર હતી અને એના લીધે સિંધુ ખીણ ખૂબ વિકાસ પામી હતી. તો એવી જ રીતના આપણે આગળ વાત કરીએ તો કે ભારતના ઘડતરમાં ઘણા બધા વિદ્વાનો, ઋષિમુનિઓ, વિદુષીઓ, સમાજ સુધારકો, વિદ્વાનો, સંતો ઘણા બધાનો મુખ્ય રોલ રહેલો છે. સમાજ સુધારકોમાં વાત કરીએ તો હવે રાજા રામમોહન રાય, ત્યારબાદ ઋષિમુનિમાં યાજ્ઞવલ્ક્ય, ઘણા બધા ઋષિમુનિઓ થઈ ગયા. તમે આપણા દેશમાં ઋષિમુનિઓ ઘણા બધા થઈ ગયા કે બીજા દેશો એની પાસેથી ઘણું બધું શીખવું પડે. આજ દિવસ જે ટેકનોલોજીનો વિકાસ નથી થયો એના કરતાં પણ સારી ટેકનોલોજી અને સારી સારી વસ્તુ આપણા ઋષિમુનિઓ કહીને ગયા છે અને આપણા વેદોમાં હજી લખાયેલ પડેલું છે. ત્યારબાદ આપણે વાત કરી તો જે આ બધા ઋષિમુનિઓ અને અલગ અલગ જે વિદ્વાનો અને અલગ અલગ માણસો હતા તો એ બધા અલગ અલગ ધર્મના હતા. તો ભારત દેશમાં ઘણા બધા ધર્મો એકી સાથે વિકાસ પામે એટલે તો વિવિધતામાં એકતા આપણો દેશ તરીકે ઓળખાય છે. ધર્મમાં હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, બૌદ્ધ ઇત્યાદિ આપણે ન ઓળખતા એવા પણ ધર્મો ભારતમાં રહે છે આજ દિન સુધી. ત્યારબાદ વાત કરી કે શાસન શૈલી, તો શાસન શૈલીમાં અત્યારે આપણો દેશ છે એ રીતના લોકશાહી છે, બરોબર. તો પેલા રજવાડું હતું, રાજાશાહી હતી, પછી બાબર, હુમાયુ, એ બધા જે આવ્યા મુગલો, એ રીતના અલગ અલગ શાસન શૈલી ભારત દેશમાં વિકાસ પામી છે. ત્યારબાદ ભાષા, તો અત્યારે પણ આપણા દેશમાં 22 ભાષાઓ છે. એવી રીતના અલગ અલગ ભાષાઓના લીધે પણ ભારતનો વારસો છે એ વૈવિધ્યસભર બને છે. ત્યારબાદ કલા, ચિત્ર, બોલી, પહેરવેશ અને રીત રિવાજો, ભારત દેશમાં અલગ અલગ રીત રિવાજોને કારણે ભારતનો જે વારસો છે એ ખૂબ વૈવિધ્યસભર વારસો રહેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને અમારો આ વિડીયો ગમ્યો હશે તો તમે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને તમને જો આ વિડીયોમાં કોઈ પણ ડાઉટ રહી ગયો હોય તો તમે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આવજો. જય હિન્દ, જય ભારત.